મોંમાં જતાં જ બુરુબુરુ થઈ જાય તેવી ગુજરાતી ભાખરી બનાવવા માટે આપણે 250 mlના મેઝરિંગ કપની મદદથી ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, જે સૌ કોઈના ઘરમાં અવેલેબલ હોય છે. તો આ ઝીણો લોટ છે, જે 1 કપ જેટલો આપણે ચાળીને લીધો છે. તો અહીં આપણે એ જાડા લોટનો ઉપયોગ નથી કરી રહ્યા, ઝીણા લોટમાંથી જ આપણે ભાખરી બનાવીશું. તો હવે મોણ માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. ત્યારબાદ આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ આની અંદર ભાખરી મોંમાં જતાં જ બુરુબુરુ થઈ જાય અને અંદરથી સોફ્ટ બની રહે એ માટે કરીને 1 ટેબલસ્પૂન જેટલી આપણે ઘરની તાજી મલાઈનો ઉપયોગ કરીશું. તો તાજી મલાઈ હોય એનો જ ઉપયોગ કરવાનો. વાસી મલાઈની સ્મેલ ભાખરીમાં સારી નથી લાગતી. તો જો ઘરમાં વડીલ હોય કે નાના બાળકો હોય તો એને ખવડાવવા માટે તમે આ મલાઈ નાખી શકો છો. આનાથી એ લોકો આરામથી ચાવી શકે છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો બધો લોટ આપણો બુરુબુરુ થઈ જાય એવો છે, એટલે કે આપણે અહીં આવી રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. મુઠ્ઠી પડતું આપણે મોણ નાખેલું છે. જો વધારે ક્વોન્ટિટીમાં કરતા હો તો આવી રીતે મુઠ્ઠી દબાવીને જોવાનું અને આવી રીતે બુરુબુરુ થઈ જાય એટલું આપણે મોણ નાખવાનું છે. જો આનાથી વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો મલાઈનો ક્વોન્ટિટી પણ તમારે વધારી નાખવાની છે. હવે અમારા ઘરમાં ડેલી હિંગ મીઠાવાળી ભાખરી બને છે, તો અત્યારે આ સમયે 1/4 ટીસ્પૂન જેટલી આની અંદર હિંગ નાખીશ. હિંગનો ફ્લેવર સારો લાગે છે. મલાઈ આપણે નાખેલી છે તો એનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લીધી છે. ભાખરીનો લોટ એ થોડો કઠણ હોય છે, તો પાણી નાખતી વખતે તમારે ખૂબ જ સાવચેતી રાખવાની છે. તો આવી રીતે હથેળીમાં થોડું થોડું પાણી લઈને આવી રીતે બધું મિક્સ કરતા જવાનું છે. થોડું થોડું પાણી નાખશો તો તમારો લોટ પરફેક્ટ બંધાશે. આ લોટ થોડો કઠણ હોય છે, રોટલીની જેમ સોફ્ટ નથી હોતો. તો થોડું થોડું પાણી નાખીને આવી રીતે બધું બાઇન્ડિંગ થવા આવે ત્યારે આપણે પાણી નાખવાનું બંધ કરી દેવાનું છે. એકવાર બધું ભેગું કરી લેવાનું. જો પાછળથી જરૂરિયાત પડે તો આપણે 1 થી 1.5 ચમચી જેટલું જ પાણી નાખીશું. તો અહીં તમે જોઈ શકો છો બધું આપણું બાઇન્ડિંગ આવી ગયું છે. હજી આ લોટ થોડો કઠણ છે, એટલે કે હવે આનામાંથી આપણે ભાખરી વણશું તો બધું છૂટું પડી જશે, ભેગું નહીં થાય. તો થોડુંક જ પાણીનો છંટકાવ કર્યો છે, લગભગ 1 ચમચીથી પણ ઓછું, અને ફરી પાછું આપણે મસળી લેશું. તો હવે તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર એકદમ પરફેક્ટ છે. હવે આનામાંથી ભાખરી વણશું ને તો એ બુરુબુરુ થઈને છૂટી નહીં પડે. લોટ બંધાઈ ગયા પછી આવી રીતે 1 થી 1.5 મિનિટ સુધી આપણે મસળી લેશું, જેથી થોડીક લોટમાં લચક આવે. જ્યારે આપણે ભાખરી વણશું તો એ છૂટી નહીં પડે. અહીં તમે જોઈ શકો છો 1 થી 1.5 મિનિટ સુધી આપણે એને મસળી લીધો છે. લોટ આપણો તૈયાર છે. તમે જોઈ શકો છો આટલો કઠણ લોટ હોવો જોઈએ. આમાં આપણે મલાઈ નાખીશું એટલે અંદરથી તમને લોટ સોફ્ટ દેખાશે. હવે આ લોટને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું. તો કોઈ પણ લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. તો તે ઢાંકણ ઢાંકીને આપણે ફક્ત 5 મિનિટનો એને રેસ્ટ આપીશું. તો 5 મિનિટ પછી તમે જોશો તો લોટનું ટેક્સચર કંઈક આવું હશે. ઉપરથી દાણી દાણી દેખાઈ રહી છે. ફરી પાછું આપણે 30 સેકન્ડ સુધી ખાલી મસળી લેશું. બહુ નથી મસળવાનું, હવે વાતનું ધ્યાન રાખજો. હવે આનામાંથી હું અત્યારે મીડિયમ સાઇઝના લુવા કરી રહી છું, કારણ કે અમારા ઘરમાં મીડિયમ સાઇઝની ભાખરી ખવાય છે. તો આટલા લોટમાંથી તમારી 4 ભાખરી તૈયાર થઈને આવશે. તો અત્યારે આપણે એક લોટ લુવો કરી લીધો છે. તો અહીં હવે આપણે આ લુવાને પાટલા ઉપર મૂકીશું અને પૂરીની સાઇઝની આપણે પહેલાં ભાખરી વણવાની છે. તો ભાખરી વણો ત્યારે આવી રીતે એની કિનારીઓ ફાટે એટલે સમજી જવાનું કે પરફેક્ટ આપણી ભાખરી છે, કારણ કે ભાખરી ખરેખર ટેક્સચર આવું જ હોય છે. તો અહીં પૂરીથી સેજ મોટી મેં આ ભાખરી વણી લીધી છે. હવે વચ્ચે આપણે થોડો ફરી પાછો લુવો મૂકશું, એટલે કે જે લોટ હતો એનામાંથી નાનો પીસ કાઢીને આવી રીતે મૂકશું અને આને આપણે આવી રીતે પેક કરી લેશું. આમ કરવાથી તમે રિઝલ્ટ જોશો આગળ વિડીયોમાં કે શું થાય છે. આને આવી રીતે આપણે પેક કરી ઉપરથી દબાવી અને હવે આની આપણે ભાખરી વણીશું. તો જ્યારે પણ તમે ભાખરી વણશો તો એની કિનારીઓ છે એ સેજ ફાટે છે, એ ભાખરીની નિશાની છે. તો તમે જોઈ શકો છો ભાખરી થોડીક જાડી હોય છે, તો બહુ પાતળી નથી વણવાની રોટલીની જેમ. એ વાતનું ધ્યાન રાખજો. થોડીક જાડી રાખીશું, બહુ જાડી પણ નથી રાખવાની. તો અત્યારે મેં મીડિયમ સાઇઝની ભાખરી વણી છે. હવે હું તમને બતાવી દઈશ કે એની જાડાઈ કેટલી છે. તો આટલી જાડી ભાખરી આપણે રાખવાની છે. સવારમાં જો આ એક ભાખરી ખાઈ લીધી તો બપોર સુધી તમને ભૂખ નથી લાગવાની, ખાતરી સાથે કહું છું. તો અત્યારે આપણે આ ભાખરીને વણી લીધી છે. હવે બાજુમાં મેં તાવડી ગરમ કરવા માટે મૂકી દીધી હતી. ભાખરીની મીઠાશ તો તાવડી ઉપર જ છે. અત્યારે ગેસની ફ્લેમને મેં મીડિયમ રાખી છે. હવે નીચેનું પડ આપણે સેજ શેકાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાની છે. તો આવી રીતે ઉલટ પુલટ કરીને આપણે જોતા રહેવાનું છે
કારણ કે ભાખરીનો કલર બદામી રંગનો થાય એવો હોવો જોઈએ. જો ભાખરી બળી જશે તો બિલકુલ પણ સારી નહીં લાગે અને એનું ટેક્સચર પણ નહીં આવે. તો અહીં જોઈ શકો છો નીચેથી સહેજ બદામી રંગ આવી ચૂક્યો છે. થોડાક સ્પોટ આવવા લાગ્યા હતા એટલે આપણે એને પલટાવી લીધી છે. હવે ગેસની ફ્લેમને આપણે સહેજ હાઈ કરી છે અને નીચેનું પડ આપણે શેકી લેશું. તો આવી રીતે થોડી વારે આપણે ટર્ન કરતા રહીશું. તો ભાખરીનું પડ એ થોડુંક ક્રિસ્પી થાય એટલે એવું આપણે શેકવાનું છે. તો આવી રીતે પલટાવીને એની કિનારીઓ ખાસ શેકવાની, કારણ કે ભાખરી થોડીક જાડી હોય છે એટલે કિનારીઓ કાચી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે નીચેથી આપણી ભાખરી શેકાઈ ચૂકી છે. તો હવે આપણે ફ્લિપ કરી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ મેં સ્લો કરી દીધી છે, કારણ કે ત્રીજા પડને આપણે થોડુંક ક્રિસ્પી કરવાનું છે. અહીં તમે જોઈ શકો છો ભાખરી ફૂલી રહી છે. તમે કહેશો ભાખરી તો કોઈ દી ફૂલે નહીં. જી હા, ભાખરી કોઈ દી ફૂલેલી નથી હોતી, પણ એકવાર આ રીતે તમે ખાશો તો તમે જૂની ભાખરીઓ બધી ભૂલી જવાના છો. કારણ કે આનું જે ઉપરનું લેયર છે ક્રિસ્પી હોય છે, જ્યારે વચ્ચેનું લેયર હોય છે ને એકદમ સોફ્ટ હોય છે અને મોંમાં જતાં જ ઓગળી જાય તેવી ભાખરી આ તૈયાર થાય છે. એનો સ્વાદ એટલો અલગ હોય છે કે તમે એકવાર બનાવી જોશો ત્યારે તમને ખબર પડશે કે આ ભાખરી કેટલી સ્વાદિષ્ટ લાગે છે. ફક્ત પ્લેન ભાખરી જ તમે 2 થી 3 આરામથી ખાઈ જવાના છો. હવે અહીં તમે જોઈ શકશો ઉલટપુલટ કરીને મેં એને શેકી લીધી છે. બંને તરફ સરસ મજાના બદામી રંગના સ્પોટ આવી ચૂક્યા છે. અહીં તમે જોઈ શકો છો ઉપરનું લેયર આપણું ક્રિસ્પી થઈ ચૂક્યું છે. તો જ્યારે તમે ભાખરીને ખાશો ને તો આ જે પડ ફૂલેલું છે ને એ અલગ થશે અને વચ્ચેનો ભાગ અલગ રહેશે. અને જે ખાવાની મજા આવે છે ને એ બનાવ્યા પછી જ તમને ખબર પડશે. અત્યારે હું વિડીયોમાં તમને એક્સપ્લેન નહીં કરી શકું કે આ ભાખરી કેટલી સ્વાદિષ્ટ બને છે. અહીં બંને તરફ આપણે આ ભાખરીને શેકી લીધી છે. કલર જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને, પણ હજી તો આ ભાખરીને પીરસવાની બાકી છે. તો પીરસતી વખતે જો ઘરમાં બનાવેલું હોય દેશી માખણ તો તમે એ લગાડી શકો છો. અત્યારે મેં ઘી લગાડીને આ ભાખરીને સર્વ કરી છે. તો આટલી લોટમાંથી આપણી 4 નંગની ભાખરીઓ તૈયાર થઈ છે. એકવાર બનાવી જોશો ત્યારે જ તમને ખ્યાલ પડશે કે આ ભાખરી કેટલી સ્વાદિષ્ટ લાગે છે. હવે હું તમને એક ભાખરીને કટ કરીને બતાવીશ જેથી તમને એ એકચ્યુઅલ જેનું ટેક્સચર છે ખબર પડે. અહીં તમે જોઈ શકો છો બધી ભાખરીઓ આપણી બદામી રંગની છે, એટલે કે પરફેક્ટ શેકાણી છે. ઉપરનું લેયર તમે જોઈ શકો છો ક્રિસ્પી છે, ઘી લાગેલું છે. તો આ ભાખરીને ઉપર લાગેલા ઘી સાથે ચોળીને ખાશો તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે હું તમને એકવાર અહીં કટ કરીને પણ બતાવું છું. જોઈ શકો છો ઉપરનું પડ આપણું ક્રિસ્પી છે, જેમ આપણે જાડા લોટમાંથી બનાવીએ છીએ એવું જ ક્રિસ્પી છે અને અંદરથી એ સોફ્ટ છે, બુરું થઈ જાય એવી છે. જોઈ શકો છો 2 આંગળીની મદદથી જે તૂટી રહી છે. હવે આ ઘી લગાડીને તમે આવી રીતે ખાશો તો તમે મોંઘામાં મોંઘો નાસ્તો ભૂલી જશો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.